नमस्कार खेडूत मित्रों, ओनली खेडूत हेल्प में आपनु स्वागत छे। आजे तारीख 30 ऑगस्ट 2022, आजना सवारना 5:30 वाग्याना महत्वना हवामान समाचार जाणीशुं, जेमां आजे गुजरात में कया विस्तार में वरसादी माहौल जोवा मळशे, तेमज आगामी समय में आवतीकाले पण गुजरातना केटलाक विस्तारों में वरसादनी आगाही करवामां आवी छे, संपूर्ण अपडेट मेळवीशुं। आज थी नक्षत्र पूर्व फाल्गुनी એમાં કેવો વરસાદ જોવા મળશે સંપૂર્ણ અપડેટ મેળવીએ। તો આજની અપડેટ જોઈએ તો આજે બપોર પછીના સમયગાળા દરમિયાન ગુજરાતની અંદર, ખાસ કરીને મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, બાયડ, કપડવંશ, બાલાસિનોર, મહીસાગર તેમજ ગોધરા, પીપલોદ, જહલોદ, દાહોદ સહિત મોટા ભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે। ડાકોર, આણંદ, બોરસદ, તારાપુર, સાપાનેર, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા તેમજ જંબુસર, કરજણ, ડભોઈ, સિનોર, ડેડિયાપાડા, ઉમરપાડા, કોસંબા આ બધા વિસ્તારો અને બારડોલીથી લઈ સુરત, તાપી, નવસારી, બિલીમોરા, વાંસદા, ડાંગ તેમજ વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળશે, જેમાં ભવનાથ, અંબોશી, સાપુતારા, કપરાડા, વાપી આ બધા વિસ્તારોનો સમાવેશ થાય છે। તો આજથી વરસાદી માહોલ ગુજરાતમાં ચાલુ થશે। સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો જોઈએ, સોનગઢ, પાલીતાણા, તળાજા, મહુવા આજુબાજુ વરસાદી ઝાપટું પડી શકે। તો રાજુલા, તુલસીશ્યામ, કોડીનાર, વેરાવળ, ઉના તેમજ કુતિયાણા, કેશોદ અને જૂનાગઢ આજુબાજુના વિસ્તારોમાં હળવા વરસાદી ઝાપટાની શક્યતા છે। ખંભાળિયા, ભાણવડ, જામનગર, લાલપુર, ધ્રોલ અને મોરબીના વિસ્તારોનો પણ સમાવેશ થાય છે। કચ્છ જિલ્લામાં નલિયા આજુબાજુ હળવા ઝાપટાની શક્યતા રહેલી છે। તો ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો જોઈએ, જેમાં હિંમતનગર તેમજ ડુંગરપુર આજુબાજુના કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા રહેલી છે। આવતીકાલે 31 ઓગસ્ટમાં સવારના સમયની અપડેટ જોઈએ તો ભાવનગર, અલંગ, મહુવા, બોટાદ, જસદણ આ વિસ્તારોમાં હળવા વરસાદી ઝાપટાની શક્યતા। તો દક્ષિણ ગુજરાતમાં વડોદરા, રાજપીપળા, અમોદ, ભરૂચ તેમજ તાપી, સુરત, બારડોલી, નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લામાં તેમજ તાપી જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળશે। તો અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, મહીસાગર, ગોધરા અને દાહોદમાં પણ વરસાદની શક્યતા રહેલી છે। ઉત્તર ગુજરાતમાં મહેસાણા, ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં હળવા વરસાદી ઝાપટા પડી શકે છે। 31 ઓગસ્ટમાં બપોર પછીના સમયની અપડેટ જોઈએ, જેમાં મધ્ય ગુજરાતના વિસ્તારો તરફ નજર કરીએ તો ધોળકા, નડિયાદ, ગોધરા, મહીસાગર, દાહોદ તેમજ વડોદરા, છોટાઉદેપુર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ તેમજ ઉત્તર ગુજરાતમાં મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુરોડ, રાધનપુર આ બધા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે। દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી તેમજ વલસાડ અને વાપી ડાંગ સુધીના વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે। આજના સમયે સૌરાષ્ટ્રના વિસ્તારો જોઈએ તો મહુવા, અલંગ, ભાવનગર, અમરેલી, ગોંડલ, જસદણ, બોટાદ તેમજ રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, ખંભાત, ધોળકા સુધીના વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે। દક્ષિણ ગુજરાતમાં પણ સાંજના સમયે વરસાદી માહોલ જોવા મળશે। હવે ખેડૂત મિત્રો, 1 સપ્ટેમ્બરની અપડેટ જોઈએ, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ગીર સોમનાથનું ઉના, મહુવા, અમરેલી, અલંગ, ભાવનગર તેમજ બોટાદ જિલ્લા સુધીના વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળશે। તો બાકીના વિસ્તારો જોઈએ તો અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, ગોધરા, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર તેમજ અમોદ, ભરૂચ, નર્મદા, સુરત તેમજ તાપી, વલસાડ,
અને ડાંગ જિલ્લામાં વરસાદની શક્યતા રહેલી છે। આપણે જોઈએ આગામી 10 દિવસમાં ગુજરાતમાં કેટલો વરસાદ પડી શકે છે। સૌરાષ્ટ્રના વિસ્તારો જોઈએ તો ભાવનગરમાં 29-30 mm, જૂનાગઢ 12 mm, અમદાવાદ 35 mm, વડોદરા 56, સુરત 47-50, તેમજ દાહોદ 56 mm વરસાદની શક્યતા રહેલી છે। તો ઉત્તર ગુજરાતમાં 27 mm વરસાદ પડી શકે છે। તો ખેડૂત મિત્રો, આ હતા મહત્ત્વના સવારના 5:30 વાગ્યાના હવામાન સમાચાર। ફરી વખત મળીશું નવી જ અપડેટમાં નવા વિડીયો સાથે। ત્યાં સુધી જોતા રહો ઓનલી ખેડૂત હેલ્પ।